નમસ્કાર, હું રાજ. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. પ્રકૃતિને પૂંજનાર એવા પારસી સમાજ દ્વારા આજે નવસારી શહેરમાં લોકમાતા પૂર્ણા નદીના કિનારે અવા યઝદની પરબ ઉજવવામાં આવી હતી. પારસી સમાજના લોકોએ પૂર્ણા નદીની પૂજા સાથે જળદેવી એવા અવાબાનુને પ્રાર્થના કરી ફળદ્રુપતા અને સમૃદ્ધિના આશીર્વાદ માગ્યા હતા. સાથે જ નદીના કિનારે અગ્નિપૂજન સાથે આ પવિત્ર પરબનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં પારસી સમાજ મોટી સંખ્યામાં વસે છે અને પારસીઓ પ્રકૃતિના તત્વોની પૂજા કરનાર તરીકે જાણીતા છે, જેમાં જળદેવી એટલે કે અવાબાનુનું વિશેષ મહત્ત્વ છે. પારસી કેલેન્ડરના અવા મહિનામાં આવતા અવા રોજના દિવસે કુદરતી જળ સ્ત્રોતોને અવાદેવીનું સ્વરૂપ માની વિધિવત રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે. આ પ્રસંગે પારસી સમાજના લોકો પૂર્ણા નદીના કિનારે એકત્રિત થયા હતા અને વિધિવત રીતે પૂજા અર્ચના કરી અવા યઝદની પરબ ઉજવણી કરી હતી, જ્યાં મોટી સંખ્યામાં પારસી સમાજના લોકો હાજર રહી આ જશ્નમાં જોડાયા હતા. પરંપરા મુજબ અવા દેવીનું પૂજન કરી નદીમાં ફૂલ, રેવડી અને નારિયેળ અર્પણ કરવામાં આવ્યું હતું અને જળદેવીના આશીર્વાદ મેળવાયા હતા. સાથે જ પારસી પરંપરાગત વાનગી દાળની પોળી એટલે કે પૂરણપોળી ધરાવી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. આ અવસરે પારસી સમાજ દ્વારા અવાદેવીને ફળદ્રુપતા, સમૃદ્ધિ અને સારા આરોગ્ય માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ખાસ કરીને નવસારીના પારસી બહુલ વિસ્તારોમાં આવેલા કૂવાઓને રિચાર્જ કરી તેમના જતન કરવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. આજનો દિવસ ખૂબ વિશિષ્ટ છે. વર્લ્ડ વોટર ડે 22મી માર્ચ ને વિશ્વ જળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ પારસી સમાજ માટે ખાસ વિશેષ દિવસ છે. આજે આવા મહિનોને આવા યઝદ પાણીના પરબ તરીકે અમે લોકો પાણીની પૂજા કરીએ છીએ. સાંજે નદીએ આવીએ, એક જસનની ક્રિયા થાય છે અને સાંજે નદી કિનારે ફૂલ, ખારક, સોપારી, દીવો, અગરબત્તી કરીએ છીએ, નારિયેળ પાણીમાં વત્તું કરીએ છીએ અને વિશેષ એક દાળની પોળી બનાવવામાં આવે છે, જે પાણીમાં વત્તી કરી સૌ પારસી બંધુઓ જે કોઈ આવે છે એને ખવડાવીએ છીએ અને મીઠું મોઢું કરાવીએ છીએ અને પાણીને એક ઈષ્ટદેવ તરીકે પૂજીને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર આખું વર્ષ દરેક બંધુઓનું ખૂબ સરસ રીતે આર્થિક, સામાજિક, શારીરિક, માનસિક રીતે શાંતિ પ્રાપ્ત થાય, હર્યું ભર્યું રહે, તંદુરસ્તી સારી રહે અને આજના દિવસે સૌ નવસારી નગરજનોનું બી આખું વર્ષ સારું રહે એવી માં પૂર્ણાને પ્રાર્થના કરું છું. સ્નો થ્રાઉડે મસા.